भावर नगर पालिका द्वारा खाड़िया विश्व योग दिवस उजवणी कराई। 21 जून एटले विश्व योग दिवस तरीके ओळखाय छे, जेमां योग करवाथी लोको शारीरिक अने मानसिक रीते मजबूत बने छे। त्यारे आपणा वडाप्रधान नरेन्द्रभाई मोदीनी विनंती उपर संयुक्त राष्ट्रे 21 जूनने आंतरराष्ट्रीय योग दिवस तरीके उजवानी घोषणा बाद भाभर खाते नगरपालिका द्वारा ખાડિયામાં આવેલા મેદાનમાં યોગ દિવસની જોરદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાભર નગરપાલિકાના સ્ટાફ તેમજ ભાભર પોલીસ સ્ટાફના જવાનો સાથે ભાભર શહેરીજનોએ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો, જેમાં યોગ દરમિયાન ટ્રેનર દ્વારા લોકોને વિવિધ પ્રકારના યોગ કરાવીને યોગથી થતા ફાયદાઓ વિશે વિગતવાર માહિતી આપી હતી, જેમાં ભાભર નગરપાલિકાના સદસ્યો પણ હાજર રહ્યા હતા, જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાભર નગરપાલિકાના इंस्पेक्टर जयेशभाई चौधरी तेमज स्टाफ द्वारा खूब ज सुंदर रीते करायु हतुं। आज नो दिवस 21 जून एटले के आंतरराष्ट्रीय योग दिवस, आज थी लगभग 6-7 वर्ष पहला अपना माननीय वडाप्रधान श्रीए जयरे आ योग ने आंतरराष्ट्रीय स्वरूप आपवानुं नक्की कर्युं, त्यारे विश्वना केटलाय देशों एमां जोड्याया अने आजे लगभग विश्वना 180 जेटला देशों એમણે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસને અપનાવ્યો છે। અને આજે આ ભાભર નગરપાલિકા દ્વારા શ્યામાપ્રસાદ મુખર્જી હોલની સામે જે આ કાર્યક્રમ જાહેર અહીં કરવામાં આવેલો, એમાં નગરજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા। યોગ એટલે મન અને તનનું જોડાણ, યોગ દ્વારા આપણા શરીરને સ્વસ્થ રાખી શકાય છે। યોગ જો નિયમિત રૂપે કરવામાં આવે તો ઘણા બધા રોગોમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ, અથવા આપણું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે અને આપણે દીર્ઘાયુ જીવન જીવી શકીએ છીએ। એટલે યોગનું જીવનમાં ખૂબ વિશેષ મહત્ત્વ છે, અને જે યોગિક ક્રિયાઓ છે અને જે પ્રાણાયામ છે એના દ્વારા આપણું મન શાંત રહે છે, આપણી જે ઉર્મિઓ છે અને આપણું જે ચિત્ત છે એ પણ શાંત રહે છે અને આપણું શરીર પણ સ્વસ્થ રહે છે। એટલે આજે આ આંતરરાષ્ટ્રીય યોગ દિન નિમિત્તે અહીં આગળ જે કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં બધા જ લોકો ઉપસ્થિત રહ્યા। બધા જ લોકોને મારી નમ્ર અપીલ છે કે આવનારા સમયમાં યોગને પોતાના જીવનમાં અપનાવે અને પોતાનું શરીર સ્વસ્થ રાખે, એવી જ એક સંકલ્પના છે।